Good morning. Where we start? Different form of enthalpies, okay, of reaction. Different type of enthalpy. So first we discuss enthalpy of formation. So what is enthalpy of formation? So it is a heat change taking place when 1 mole of a compound is obtained from its constituent elements. Okay. For example, what is the enthalpy of water? So enthalpy of formation of water means when 1 mole of water is produced when oxygen and hydrogen mix, okay, together. So the energy that required or energy that produced when 1 mole of water is produced is known as enthalpy of formation of water. Okay. એક મોલ કમ્પાઉન્ડ ફોર્મ કરવા માટે જે એનર્જી પ્રોડ્યુસ થતી હોય ઓર જે એનર્જી રિક્વાયર્ડ થતી હોય, કેમ કે બે ટાઈપના રિએક્શન છે. ઓકે, ફર્સ્ટ વન ઇઝ એક્ઝોથર્મિક એન્ડ સેકન્ડ વન ઇઝ એન્ડોથર્મિક. સો એનર્જી કાં તો રિએક્શનમાં પ્રોડ્યુસ થતી હશે કાં તો રિક્વાયર્ડ હશે. ઓકે, રિએક્શન કમ્પ્લીટ કરવા માટે. તો 1 મોલ પ્રોડક્ટ ફોર્મ કરવા માટે જે એનર્જી જરૂરી છે, ઓકે, ફ્રોમ ધેર constituent particle is known as enthalpy of formation. Standard enthalpy of free elements is taken to be 0. Its value gives the idea of chemical stability of the compound. Okay, standard value we have to assume 0. Now second enthalpy is enthalpy of combustion. It is the heat change taking place when 1 mole of compound undergoes complete combustion in the atmospheric oxygen. Okay, atmospheric oxygen ના પ્રેઝન્સમાં કોઈ 1 mole of compound, ઓકે, પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, કોઈ ઓઇલ, ઓકે, પર્ટિક્યુલર એ 1 mole જેટલું કમ્પ્લીટ મીન્સ બર્ન થઈ જાય ઇન પ્રેઝન્સ ઓફ ઓક્સિજન અને જે હીટ પ્રોડ્યુસ થઈ, ઓકે, હીટ ચેન્જ થઈ, ઇટ ઇઝ નોન એઝ એન્થાલ્પી ઓફ કમ્બશન. ઓકે, 1 mole માટે જ છે. સો રિમેમ્બર ધીસ. 1 ગ્રામ 1 કિલોગ્રામ માટે નહીં, 1 mole છે. ઓકે, જો હું મિથેનોલની વાત કરું તો મિથેનોલની હીટ ઓફ કમ્બશન કેટલું ઓર એન્થાલ્પી ઓફ કમ્બશન કેટલું? સો મિથેનોલ CH3OH, ઓકે, 12 + 16 + 4 32. ઓકે, તો 32 ગ્રામ મિથેનોલ, ઓકે, કમ્પ્લીટલી બર્ન થાય અને જે હીટ ચેન્જ થઈ પ્રોડ્યુસ થઈ, મીન્સ બર્નિંગમાં તો હીટ પ્રોડ્યુસ જ થાય, તો જે હીટ પ્રોડ્યુસ થઈ એ હીટને શું કહેવાય? એન્થાલ્પી ઓફ કમ્બશન. ઇનિશિયલી કેટલું લેવાનું? 0 હીટ લેવાની અને ફાઇનલ જે મળી એનો જો હું ડિફરન્સ લઉં, ઓકે, ફાઇનલ -0, તો જે પણ વેલ્યુ હોય ઇટ ઇઝ નોન એઝ એન્થાલ્પી ઓફ કમ્બશન. ઓકે, 1 mole માટે. તો એન્થાલ્પી ઓફ ફોર્મેશન અને એન્થાલ્પી ઓફ કમ્બશનમાં કોઈને ડાઉટ છે? તો હું ક્વેશ્ચન પૂછું પછી. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે વેજીટેબલ ઓઇલનું આપેલું છે. વેજીટેબલ ઓઇલ જેટલું એન્થાલ્પી ઓફ કમ્બશન એ કેવી હશે? ઓલવેઝ નેગેટિવ હશે. ભાઈ, કેમ કે જો જ્યારે પણ બર્નિંગ થતું હોય હીટ પ્રોડ્યુસ થાય. હીટ પ્રોડ્યુસ મીન્સ એક્ઝોથર્મિક રિએક્શન. ધેરફોર ડેલ્ટા એચની વેલ્યુ કેવી હશે? ઓલવેઝ નેગેટિવ હશે. ઓકે,
તો આ પણ વસ્તુ તમારે યાદ રાખવાની છે. નેક્સ્ટ, enthalpy of dissolution. Okay, it is the heat change taking place when one mole of the substance is dissolved in a large excess of solvent, so that on further dilution no appreciable heat changes occur. Okay, મીન્સ બહુ જ વધારે જ્યારે સોલ્વન્ટ લીધો હોય અને 1 મોલ ઓફ કમ્પાઉન્ડ જે આપણે ડિઝાયર સોલ્યુશન બનાવવાનું છે, જે આપણું સોલ્યુટ છે ડિઝાયર સોલ્યુટ, ઓકે, એને ડિઝોલ્વ કરી અને જે હીટ ચેન્જ થાય છે, ઓકે, this change in heat is known as enthalpy of dissolution. Means dissolve કરીને 1 mole compound particular solvent, okay, but dissolve કરીને જે heat change થાય, it is known as enthalpy of dissolution. તો અમુક એવા રિએક્ટન્ટ છે જે ડિઝોલ્વ કરવા માટે આપણે એક્સ્ટ્રા હીટ આપવી પડે. ઓકે, ફોર એક્ઝામ્પલ કે અમુક ગમ હોય સોલિડ ગમ, તો એને ડિઝોલ્વ કરવું હોય તો ઓટોમેટિકલી ડિઝોલ્વ નહીં થાય વોટરમાં, એને થોડું હીટ કરવું પડશે પછી ડિઝોલ્વ થશે વોટરમાં. ઓકે, એન્ડ એસિડ કે એ છે એ ડાયરેક્ટલી ડિઝોલ્વ થઈ જાય છે. ઓકે, NaOH ને જેવું વોટરમાં એડ કરો ડિઝોલ્વ થઈ જશે અને જે બીકર છે એ ગરમ થઈ જશે. મીન્સ અમુક ડિઝોલ્યુશનમાં આપણે હીટ આપવી પડે છે અને અમુકમાં હીટ પ્રોડ્યુસ થાય. તો જે એન્થાલ્પી ઓફ ડિઝોલ્યુશન છે એ અલગ અલગ રિએક્ટન્ટ અલગ અલગ પાર્ટિકલ્સ માટે પોઝિટિવ અને નેગેટિવ હોય છે. જો હીટ આપણે એપ્લાય કરશું તો પોઝિટિવ હશે અને હીટ પ્રોડ્યુસ થતી હશે, જેમ કે NaOH H2SO4. તો આ બધું વોટરમાં ડિઝોલ્વ કરીશ તો હીટ પ્રોડ્યુસ થાય છે. Therefore, the value of delta H is negative for this example. Okay. Next one is enthalpy of hydration. Hydration means dehydration means removal of water and hydration means addition of water. Okay, વર્ડ પરથી જ ખબર પડવું જોઈએ. So it is the heat change occurring when 1 mole of compound, so 1 minute, when 1 mole of desired compound undergoes complete hydration. Okay, addition of water, કોઈ પણ મોલિક્યુલ છે તો જ્યારે કમ્પ્લીટલી ડિઝોલ્વ થાય, મીન્સ આયન્સ એનું આયનમાં કન્વર્ઝન થાય અને વોટર મોલિક્યુલ જોડે એડ થઈ જાય. ઓકે, એડિશન ઓફ વોટર. So here hydration is exothermic process because it involves the bonding between the water molecule and central metal ion. For example, NaCl છે તો NaCl નું ionization first of all થશે Na plus and Cl minus ion. Okay, this Na plus ion is bound with oxygen atom and Cl minus ion bound with H plus atom of water. ઓકે, તો અહીંયા જે પણ ડિઝોલ્યુશન જે હાઇડ્રેશન પ્રોસેસ છે વન ટાઈપની ડિઝોલ્યુશન પ્રોસેસ જ છે, પણ આ કેવી છે એક્ઝોથર્મિક પ્રોસેસ છે because there is a bonding between water molecule and central metal ion. Okay, next one is enthalpy of fusion. Means if two or more elements combine and form single compound. Okay,
and if heat is changed during this combination, then this enthalpy, this heat change is known as enthalpy of fusion. Okay. Second, બીજું fusion શું? For example, કોઈ melted liquid છે or metal છે. Okay, when any element freeze to solid, okay, from liquid to solid, and the heat change during this transformation of physical state from liquid to solid. तो આ જે ચેન્જ થયું or solid to liquid, okay, this heat change is known as enthalpy of fusion, which is represented by delta hf. ઓકે, ડેલ્ટા એચ એફ એનો સિમ્બોલ છે જે આપણે વધારે યુઝ કરીશું સ્ટાન્ડર્ડ 12માં. It is the heat required to change 1 mole of solid substance completely into liquid or liquid into solid. Okay, so this enthalpy is known as enthalpy of fusion from ice to water or water to ice. બંને આ કન્સિડર કરી શકાય. અહીંયા ડેફિનેશનમાં ice to water છે, બંને કન્સિડર કરી શકાય. ઓકે, enthalpy of vaporization આપણને ઇઝી જ છે અને આપણને ખબર છે વોટ ઇઝ વેપરાઇઝેશન. ઓકે, ધ હીટ રિક્વાયર્ડ ટુ ચેન્જ 1 મોલ ઓફ લિક્વિડ સબસ્ટન્સ કમ્પ્લીટલી ઇન્ટુ વેપર at the boiling point. This heat change is known as enthalpy of vaporization. Next one is enthalpy of neutralization. Enthalpy of neutralization means, okay, 1 mole of acid, the energy required to 1 mole of equivalent acid neutralized by 1 gram of equivalent base in a dilute solution. Okay, acid and base react to form neutral salt. Okay, this reaction is known as neutralization reaction. In during this neutralization reaction, the heat change is occur. Okay, there is a change in heat. So this change in heat is known as enthalpy of neutralization. Heat change થાય means enthalpy અંદર આવી જ જશે. Okay, for example, HCl and NaOH dilute combine with each other to form NaCl and H2O. During this reaction, 57.1 kilojoule energy produce. Energy અહીંયા produce થાય, therefore it is negative. Exothermic reaction. Neutralization reaction is a exothermic reaction. Therefore delta H of neutralization is negative. Okay, so 1 gram equivalent acid and 1 gram equivalent base when react with each other, it produce some amount of energy or heat. This amount of heat which is produced during the reaction is known as enthalpy of neutralization. આ રિએક્શનમાં એક્ઝોથર્મિક રિએક્શન છે, therefore value is negative. Second one is enthalpy of hydrogenation. Hydration and hydrogenation both are different. Hydration means addition of H2O, while hydrogenation means addition of H2. Dehydration means removal of H2O and dehydrogenation means removal of H2. Okay, here hydrogenation means the enthalpy change occur during addition of 1 mole of hydrogen, okay, in an unsaturated organic compound. Okay, organic unsaturated double bond, the unsaturated means double and triple bonded compound. Okay, so double bond and triple bonded compound માં જ્યારે 1 mole hydrogen add થતો હોય, okay, અને જે heat produce required થતી હોય, okay, અમુક રિએક્શનમાં પ્રોડ્યુસ થશે, અમુકમાં આપણે એડ કરવી પડશે. તો આ જે હીટ પ્રોડ્યુસ થાય કાં તો રિક્વાયર્ડ થાય, ઓકે, ડ્યુરિંગ એડિશન ઓફ 1 mole of H2 in a 1 mole of organic compound.
This heat change is known as enthalpy of hydrogenation. ઓકે, સો અહીંયા સુધી કેટલી ટાઈપની આપણે એન્થાલ્પી જોઈ? હજુ બાકી છે. હા, અહીંયા સુધી કેટલી આપણે સ્ટડી કરી? યાદ રહી કોઈને? Yes, sir. કઈ? Enthalpy of combustion, enthalpy of formation. પછી પછી combustion, vaporization, enthalpy of vaporization, પછી enthalpy of hydration, okay, enthalpy of neutralization, enthalpy of hydrogenation. Solid to liquid, sir, કઈ enthalpy? Solid to liquid, fusion, enthalpy of fusion. Fusion, fusion. Liquid to solid માં યુઝ થાય એટલે કન્ફ્યુઝ ના થતા. enthalpy of fuse means solidified થવું, એમ જ કહેવાય. તો solid to liquid ફ્યુઝનમાં કન્વર્ટ થાય, લિક્વિડ ટુ સોલિડમાં પણ એ યુઝ કરીએ છીએ આપણે. ઓકે, તો ટોટલ કેટલી થઈ અહીંયા સુધી એન્થાલ્પી ઓફ હાઇડ્રોજનેશન સાથે? આ ક્વેશ્ચન 5 માર્ક્સમાં રાખું ફાઇનલ એક્ઝામમાં. ખાલી ડેફિનેશન લખી દેવાની બધી, એક્ઝામ્પલ નહીં. બધી એન્થાલ્પી Yes, sir. આવડશે? આ તો સાઈડમાં કોઈ ક્વેશ્ચન શું? આવડશે ને, સાઈડમાં કોઈ લખી રાખજો કે આ ક્વેશ્ચન 5 માર્ક્સમાં પૂછવાનો. હું પૂછીશ, મને એક્ઝામ પહેલાં કહી દેવાનું 10-15 દિવસ પહેલાં કે સર આ ક્વેશ્ચન તમે કહો તો પૂછશો એમ, એટલે તૈયાર કરી દેજો. વેરિયસ ફોર્મ ઓફ એન્થાલ્પી. Okay, sir. ઓકે, 5 માર્ક્સમાં ક્વેશ્ચન આ. એટલે તમારે હવે કેટલા 95 માર્ક્સનું બાકી રહ્યું ફાઇનલ એક્ઝામનું. Next one is enthalpy of transition. It is the heat change occurring when one mole of the substance undergoes transition from one allotropic form to another allotropic form. Okay. For example, allotropes of carbon kya hai? Diamond, graphite. Okay. Sulfur na allotropes kya hai? Rhombic sulfur, monoclinic sulfur. Okay. So one ફોર્મમાંથી અનધર ફોર્મમાં કન્વર્ટ થવા માટે જે એનર્જી રિક્વાયર્ડ છે ઓર એનર્જી પ્રોડ્યુસ થતી હોય, ઓકે, ધીસ એનર્જી ચેન્જ ઇઝ નોન એઝ એન્થાલ્પી ઓફ ટ્રાન્ઝિશન. મીન્સ વન ફોર્મમાંથી એલોટ્રોપિક ફોર્મમાંથી અનધર એલોટ્રોપિક ફોર્મમાં ટ્રાન્સફોર્મેશનમાં જે એનર્જી એનર્જી મીન્સ હીટ પ્રોડ્યુસ થાય કાં તો રિક્વાયર્ડ છે એને. ઓકે, હિયર વન એક્ઝામ્પલ ઇઝ ગિવન, રોમ્બિક સલ્ફર ટુ મોનોક્લિનિક સલ્ફર. ઓકે, સો રોમ્બિક ટુ મોનોક્લિનિક સલ્ફરમાં કન્વર્ઝન કરવા માટે, ઓકે, 2.5 કિલો જૂલ એનર્જી રિક્વાયર્ડ છે. ધેરફોર ઇટ ઇઝ પોઝિટિવ. મીન્સ અહીંયા આ કયું છે? એન્ડોથર્મિક રિએક્શન છે, રોમ્બિક ટુ મોનોક્લિનિક ટ્રાન્સફોર્મેશન. ઓકે, સો આ હતું આપણી એન્થાલ્પી ઓફ ટ્રાન્ઝિશન. તો આટલા ક્વેશ્ચન હશે તમારા, એ તમારે યાદ રાખવાના છે. આ ચેપ્ટરમાં સર એન્થાલ્પી જ કરવાની? હવે એક ક્વેશ્ચન 5 માર્ક્સનો કહી દીધો, હવે એમસીક્યુ ગમે તે રાખીશ. 5 માર્ક્સનો તો મેં તમને પૂછીને કહી દીધો ને, તો તમારું બોનસ આ છે. ઓકે, આના આગલો ચેપ્ટર હતું આપણે કયું હતું? 5th ચેપ્ટર ને? પીવી ઇઝ ઇક્વલ ટુ એનઆરટી. હા, એમાં મેં તમને કહું છે કે ન્યુમેરિકલ્સ જ પૂછીશ. ઓકે, 3 ઓર 5 માર્ક્સનો, 4 માર્ક્સનો, 5 ઓર 4 માર્ક્સનો જે પણ લોંગ ક્વેશ્ચન હશે બોર્ડ પેપર સ્ટાઇલ
અકોર્ડિંગલી બોર્ડ પેપર સ્ટાઇલ એ રીતે હશે. નવી પેપર સ્ટાઇલ જો આવશે, અત્યારે તો 4 માર્ક્સનો છે. એક્સરસાઇઝમાંથી સર. એક્સરસાઇઝ અને સોલ્વ ન્યુમેરિકલ્સ અંદર છે ને એક્ઝામ્પલ, એ અંદર એક્ઝામ્પલ સોલ્વ કરેલા છે યસ સર. એ. પણ જે કરાય છે જે આપણે સિલેબસમાં હતું ને કરાયું છે, તો આ 2 ચેપ્ટરમાંથી એટલું જ હશે અને એમસીક્યુ હશે. એમસીક્યુ કોઈ પણ હોઈ શકે. એમસીક્યુ માટે બધું વાંચવાનું. પણ યાદ કરાવજો ઓકે સર. મને. Now next one is law of thermochemistry. First one, Lavoisier-Laplace law, Laplace equation, Dale. The enthalpy change taking place during the reaction is equal to magnitude but opposite in sign to the enthalpy change occurring in the reverse process. Okay, means forward reaction and backward reaction ની જે પણ enthalpy હોય એ બધી કેવી હોય છે? ઇક્વલ હોય છે, બટ એની સાઇન કેવી હોય? ચેન્જ હોય. ફોર એક્ઝામ્પલ, સી એક એક્ઝામ્પલ અહીંયા આપું તમને તો વધારે ખબર પડશે. ઓકે, અહીંયા 2 પાથ આપેલા છે. આપણે આ સિંગલ પાથ લઈ લઈએ. H2 પ્લસ O2. ઓકે, H2 પ્લસ O2 શું ફોર્મ કરે? It form 2H2O. So we know it is an exothermic reaction. Hydrogen and oxygen combine to form water is an exothermic reaction. So delta H for this reaction is negative. Okay, બહુ જ એનર્જી પ્રોડ્યુસ કરે આની અંદર. નાવ આના માટે ડેલ્ટા H1 કહીએ આપણે, ઓર HF ફોરવર્ડ રિએક્શન માટે. ઓકે, નાવ બીજું એક રિએક્શન લખું, H2O, decomposition of H2O to H2 and O2. અને હાફ O2 એટલે O થઈ ગયો. સો આ રિએક્શન માટે ડેલ્ટા ઓર 2H2O કરી દઉં તો અહીંયા 2 આવી જશે, અહીંયા 2 અને આ નીકળી જશે. ઓકે, સો અહીંયા આના માટે ડેલ્ટા H R. ઓકે, બેકવર્ડ HB ઓર HR. સો આ રિએક્શનમાં જો વોટરમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન આપણે ફોર્મ કરવું હોય તો એનર્જી એપ્લાય કરવી પડે, તો ઇટ ઇઝ એન્ડોથર્મિક રિએક્શન. સો આના માટે ડેલ્ટા HR કેવો હશે? પોઝિટિવ હશે. અને એની વેલ્યુ કેવી હશે? સેમ ડેલ્ટા H1 જેટલી, બટ એનો જે સાઇન હશે એ કેવી હશે? ચેન્જ થઈ ગઈ હશે. ઓકે, તો આ જે છે કે ફોરવર્ડ રિએક્શન અને બેકવર્ડ રિએક્શનનું ડેલ્ટા H સેમ હોય બટ એની સાઇન કેવી હોય? ડિફરન્સ. ઓકે, આને કહેવાય લેવિશિયર-લેપ્લાસ લો. લાપ્લાસ ઇક્વેશન પણ આવશે મેથ્સમાં. એને ને આને કંઈ રિલેશન છે નહીં. લાપ્લાસ ઇક્વેશન આવશે જે મેથ્સ ફિઝિક્સમાં પણ આવે છે, અને એને અને આ કેમિસ્ટ્રીને કંઈ લેવા દેવા નહીં. ખાલી સાયન્ટિસ્ટ એકલો એક હતો, એને ઇક્વેશન નહીં આપ્યો આના માટે. ઓકે, તો અહીંયા સુધી કોઈને ડાઉટ છે? સર, હા બોલે. સર આવું એકદમ સ્ટેટમેન્ટ સિમ્પલ ભાષામાં એક્સપ્લેન કરો ને એકવાર. સિમ્પલ ભાષામાં કહું ને તો એમ કહેવાય કે એન્થાલ્પી ચેન્જ, ઓકે, ટેકિંગ પ્લેસ ઇન ફોરવર્ડ રિએક્શન ઇઝ ઇક્વલ ટુ એન્થાલ્પી ચેન્જ ઓફ બેકવર્ડ રિએક્શન. ઓકે, ફોરવર્ડ રિએક્શન અને બેકવર્ડ રિએક્શનનો એન્થાલ્પી ચેન્જ કેવો હોય? ઇક્વલ હોય, બટ ધ સાઇન ઓફ એન્થાલ્પી ચેન્જ ઇઝ ડિફરન્ટ. સાઇન એની ડિફરન્ટ હશે, નેગેટિવ અને પોઝિટિવ. એમાઉન્ટ સેમ હશે, ઇક્વલ. ઓકે, ફોરવર્ડ રિએક્શન એન્ડ બેકવર્ડ રિએક્શન, enthalpy change of forward reaction and backward reaction is equal and opposite in sign. Okay, sign opposite હશે, વેલ્યુ એની ઇક્વલ હશે. પડી ખબર? યસ સર. આ રીતે લખી શકો.
મીનિંગ ખબર પડવી જોઈએ. મારે અત્યારે બોર્ડ માટે નહીં તૈયારી કરાવી, તમને ખાલી લેવેશિયર લેપ્લેસ લો આવે તમારે મોસ્ટ ઓફ હવે જ્યારે આવશે એનો યુઝ, તો આમાં ખાલી તમારી થિંકિંગ આવશે કે તમે શું વિચાર્યું છે અને શું ખબર પડી આમાં તમને. તો એના માટે તમને પૂછે તો તમને ખબર હોવી જોઈએ કે આમાં આવું કંઈક છે કે બેકવર્ડ ને ફોરવર્ડ રિએક્શનનું એન્થાલ્પી ચેન્જ સેમ હોય, બટ ખાલી સાઇન એની ચેન્જ હોય. મીન્સ એક એન્ડોથર્મિક હોય તો રિવર્સ રિએક્શન કેવું હશે? એક્ઝોથર્મિક. જો ફોરવર્ડ રિએક્શન એક્ઝોથર્મિક હશે તો રિવર્સ રિએક્શન એન્ડોથર્મિક હોય. ઓકે, પોઝિટિવ નેગેટિવ સાઇન શાના માટે છે એ તો આપણને ખબર જ છે. ઓકે, છે હવે કોઈને ડાઉટ? નો સર. ઓકે, ચલો તો આજનો અધ્યાય પૂરો થયો આપણે અહીંયા.